नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है आप सबनों फरीथी आपणा रसायण विज्ञानना क्लास में। आज आप थोड़ीक एवं विषय विषे चर्चा करवानी छे जे वच्चे आपणे छूटी गयो छे। तो आ वखते आपणे भौतिक राशिओनी गणतरीओ में एकमोनी आगळ यूज थता केटलाक पूर्वगो प्रेफिक्स जेने कही शकाय एनी वात करीशुं। आप सौ जाणो छो कि कोई भौतिक राशिनुं मापन योग्य एकमोनी अंदर करवामां आवे छे। दाखला तरीके आपणे जो लंबाईनी वात करीए तो लंबाई सेमा मपाई छे, एनो एसआई एकम शू छे, मीटर छे। परंतु ज्यारे तमारे क्यारेक नाना लंबाईना माप लेवाना थाय त्यारे तमे एना करता नाना एकमो यूज करो छो, जेम के मिलीमीटर, सेंटीमीटर, एना करता पण नाना मापो तमारे वापरवाना थता होय। जेम के नाना नाना परमाणुओना कद गणता होय, एमनी त्रिज्याओ मापता होय, त्यारे तमे एना करता पण नाना एकमो वापरो छो। नेनोमीटर छे, पाइकोमीटर छे, माइक्रोमीटर छे। तो आज बधा एकमो छे एमां तमे जोयुं मीटरनी आगळ कंईक शब्द आपणे लगाड़ीए, जेम के सेंटीमीटर, मीटरनी पहेला एक शब्द लागे छे सेंटी, मिली मीटर, मीटरनी पहेला एक शब्द लागे छे मिली। तो सेंटी, मिली, माइक्रो, पाइक्रो, पाइको, नेनो, आ बधा शुं छे? तो आ बधाने पूर्वगो कहेवाय जे कोई भौतिक राशिना एकमोनी आगळ आपणे लगाड़ता होईए छीए। वजनमां पण छे, ग्रामनी आगळ किलो लगाड़ीए आपणे। तो आ जे बधा शब्दो छे किलो वगैरे, ए बधाने आपणे पूर्वगो कहेशुं जे एकमोनी आगळ लागता होईए छे। तो आवा जे पूर्वगो छे एनुं एक नानुं एवुं लिस्ट आपणे अहींया बनावानुं छे, अने एक आंकड़ो छे खास आपणे याद राखीशुं। शुं छे आपणो मुद्दो? तो के एकमोमां वपराता पूर्वगो, એમનું એક નાનું એવું લિસ્ટ આપણે બનાવીએ છીએ, ધ્યાન આપશો બધા અહીંયા। જો કેલ્ક્યુલેશનમાં કોઈ એકમની આગળ તમારે 10^-24 ઘાત લગાડવાની થાય તો એના માટે શબ્દ યાદ રાખજો યોક્ટો, જેની સંજ્ઞા છે સ્મોલ વાય। જો ક્યાંય તમારે 10^-21 ઘાતનો ફેરફાર કરવાનો હોય તો શબ્દ છે ઝેપ્ટો, જેની સંજ્ઞા છે સ્મોલ ઝેડ। જો તમારે કંઈ 10^-18 ઘાત, એટ્ટો, એટ્ટો, જેની સંજ્ઞા છે કે સ્મોલ એ। 10^-15 ઘાત માટે શબ્દ છે ફેમટો, એફ। 10^-12 ઘાટ માટે શબ્દ છે પાઇકો, પી, સ્મોલ પી હશે। 10^-9 ઘાત માટે શબ્દ છે નેનો, સ્મોલ એન એની સંજ્ઞા છે। 10^-6 ઘાત માટે શબ્દ છે માઇક્રો, એની સંજ્ઞા છે મ્યુ, શબ્દ ખાસ યાદ રાખજો મ્યુ બોલાય। 10^-3 ઘાત માટે શબ્દ છે મિલી, જેની સંજ્ઞા સ્મોલ એમ છે। 10^-2 ઘાત માટે સેન્ટી, જેનો સી, સ્મોલ સી સંજ્ઞા છે। અને 10^-1 ઘાત માટે તમારે ખાસ અહીંયા શબ્દ યાદ રાખશો ડેસી, અને 10^0 ઘાત એને મૂળભૂત એકમ એક કહેવાય। 10^0 ઘાત એટલે કેટલા થાય? મૂળભૂત એકમ, એમાં કોઈ પૂર્વગ હોતો નથી, ખાસ આ યાદ રાખવાનું છે। હવે પ્લસ ઘાતની વાત કરીએ તો જો 10^+1 ઘાત હોય, +1 ડેકા, ડેસી હતું -1 માટે, અહીંયા ડેકા કરશું તમે, ડેકા, જેની સંજ્ઞા છે ડી એ। 10^2 ઘાત માટે હેક્ટો,
दस नी त्रण घाट माटे छे किलो, दस नी चार घात पांच घात माटे पण शब्दो छे पण एनी आपणे अहीं चर्चा नथी करता। हवे डायरेक्ट आपणे छ घाते आवी जईए छे, दस नी छ घात जरूरी छे एटला लखीए छीए। मेगा, जेनी संज्ञा हवे आपणे कैपिटल एम आपीशुं। दस नी नौ घात माटे छे गीगा, कैपिटल जी। दस नी बार घात माटे छे टेरा, कैपिटल टी। दस नी पंदर घात माटे छे पेटा, कैपिटल पी। दस नी अठार घात माटे छे एक्जा, कैपिटल ई। दस नी एकवीस घात माटे छे एट्टा, सॉरी जेप्टा। जेनी संज्ञा आपणे कैपिटल झेड आपीशुं। अने दस नी चोवीस घात माटे योट्टा, डबल टी ए, योट्टा, जेनी संज्ञा कैपिटल वाई आपीशुं। तो आ आपणा एकमोमां लागता एवा पूर्वगो छे, एनो उपयोग आपणे शुं करवानो छे? तो एमने आपणे एकबीजामां फेरवता खास अहींया शीखीशुं, કારણ કે દરેક વખતે લંબાઈના માપમાં દરેક જગ્યાએ મીટર કામ નથી લાગતું। આપણે શહેરો વચ્ચેનું અંતર માપવું હોય તો મીટરની પહેલાં કિલો લગાડીને કિલોમીટર યુઝ કરીએ છીએ। સોનું લેવા જઈએ છીએ તો કિલોગ્રામમાં નથી લેતા, આપણે ગ્રામમાં લઈએ છીએ, અથવા તો એને તોલું એવો પણ એક શબ્દ વપરાય છે। પરંતુ તમે કોઈ મોટો જથ્થો લેતા, જેમ કે કોલસાનો વજન કરતા હોય તો ટનમાં માપવું પડે, કારણ કે ખૂબ પુષ્કળ પ્રમાણ હોય છે એનું। તો જેવી જરૂરિયાત એવા એકમો વપરાય છે, એટલે એકમો છે ને એકબીજામાં તમને ફેરવતા આવડવા જોઈએ, આજે પૂર્વગો છે ને યુઝ કરતા તમને આવડતો હોવો જોઈએ। જેમ કે હું તમને એમ લખીને આપું ક્વેશ્ચન કે એક કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો એનો જવાબ આપણે શું આપીશું અને એનો જવાબ આપણે કઈ રીતે આપી શકીએ? અહીંયા મીટર શું છે? બેઝિક યુનિટ છે, મતલબ કે મૂળભૂત એકમ છે, જેના બરાબર એક અથવા તો દસની કેટલી ઘાત થાય? ઝીરો ઘાત થાય છે। અને કિલો એટલે કેટલા છે? દસની ત્રણ ઘાત છે। આપણે આ કેલ્ક્યુલેશન કરતાં કઈ રીતે શીખીશું? તો કે અહીંયા મીટર છે અને અહીંયા કિલોમીટર છે, મીટર એટલે 10^0 અને કિલોમીટર એટલે 10^3। તો એ ઘાતનો જે તફાવત જોવાનો, કેટલો તફાવત છે બેની વચ્ચે? ત્રણ ઘાતનો તફાવત છે। કેટલી ઘાતનો તફાવત છે? ત્રણ ઘાતનો। તો એમનો જવાબ યાદ રાખવા માટે તમારે હંમેશા જોવાનું કે કિલોમીટર અને મીટર આવે ત્યારે દસની ત્રણ ઘાત તો ફિક્સ જ હોય। આ આ મગજમાં ક્લિયર કટ તમે બેસાડી દો। હવે અહીંયા યાદ રાખશો, જેમ જેમ તમે નીચે જાશો, જેમ જેમ તમે નીચે જાશો તેમ તેમ શું થાય છે? તો કિંમત છે વધતી જાય છે। જુઓ, દસની ઝીરો ઘાત છે મોટા છે, દસની માઇનસ ચોવીસ ઘાત કેવા છે? નાના છે। આ ખરેખર તો સળંગ જ છે બધું, અહીંયાથી જ જોવાનું છે। આમ તમે શું જાઓ છો? નીચે જાઓ છો। આમ તમે કેવા જાઓ છો? ઉપર જાઓ છો। નીચે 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 બધાની નીચે કોણ છે? તો કે યોટ્ટા। આ રીતે જોવાનું, બધાની નીચે કોણ છે? તો કે યોટ્ટા છે। તો આવી રીતે આપણે સમજીએ વાતને કે જેમ તમે નીચે જાઓ છો એમ કિંમત છે એ વધતી જાય છે, દસની ઘાત છે એ વધતી જાય, ઉપર જાઓ છો એમ કિંમત ઘટતી જાય છે। મતલબ ઉપરવાળો જે એકમ છે, ઉપરવાળો જે એકમ છે એ નાનો છે, નીચેવાળો એકમ છે એ હંમેશા કેવો હશે? મોટો હશે। આ નીચે જાય એકમ મોટો થતો જાય, ઉપર જાય એમ એકમ કેવો થતો જાય? નાનો થતો જાય છે। તો સિમ્પલી અહીંયા આપણે દસની ઝીરો ઘાત છે અને નીચે જાય છે અહીંયા દસની ત્રણ ઘાત, એટલે કોણ આવે છે? કિલો આવે છે, અહીંયા સેન્ટી વગેરે છે, દસની માઇનસ બે ઘાત। આમ ઉપર જઈએ છીએ આમ નીચે જઈએ છીએ, આ નીચે જવાય છે આવી રીતે, આમ ઉપર જવાય છે આ રીતે। તો તમારે યાદ શું રાખવાનું છે? તમે નીચે જાઓ એકમ કેવો થતો જાય છે? મોટો થતો જાય. તમે ઉપર જાઓ એકમ કેવો થતો જાય છે? નાનો થતો જાય છે। તો અહીંયા તમારું મીટર છે, મૂળભૂત મીટર છે, મૂળભૂત એકમ છે એ અહીંયા છે વચ્ચે દસની ઝીરો ખાતે, કિલો નીચે છે
नीचे केवो होय मोटो किलो मोटो छे अने मीटर छे नानो छे नानानी बाजू में घात लखवानी थाय त्यारे याद राखवानो हमेशा धन घात लखाय શું યાદ રાખવાનું એ ત્રણ ઘાત લખાય છે શું કામ લખાય છે કારણ કે મીટર અને કિલોમીટર વચ્ચે ઝીરો અને ત્રણમાં કેટલો તફાવત છે ત્રણ ઘાતનો છે એટલે દસની ત્રણ ઘાત તો કન્ફર્મ આવશે પરંતુ જો મીટરની બાજુમાં એ ઘાત લખવાની થઈ હોય મીટર ક્યાં છે તો કે કિલો કરતાં ઉપર છે ઉપરથી તમે જાઓ છો અહીંથી સ્ટાર્ટ કરો છો યોક્ટોથી ક્યાં સુધી જાઓ છો યોટ્ટા સુધી આ નીચે છે આ ઉપર છે જેમ નીચે જતા જાઓ છો એમ કિંમત છે એકમની વધતી જાય છે માટે જેમ જેમ આપણે નીચે જઈએ તેમ તેમ કિંમત વધતી જાય ઉપરવાળો નાનો હોય નીચેવાળો મોટો હોય તો નાનાની બાજુમાં તમે જ્યારે ઘાત લખો ત્યારે ઘાત પ્લસ લખાશે જો કદાચ તમને એવું આપી દીધું હોત અહીંયા કે એક મીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર તો મીટર અને કિલોમીટરમાં તફાવત તો ત્રણ જ ઘાતનો હોય એટલે અહીંયા દસની ત્રણ ઘાત તો કન્ફર્મ આવે પરંતુ કિલોમીટર અને મીટરમાં નીચે કોણ છે કિલોમીટર કિલોમીટર કેવો મોટો મોટો કિલોમીટર હોય તો એની બાજુમાં ઘાત કેવી લખાય માઇનસ લખાય એક મીટર બરાબર દસની માઇનસ ત્રણ ઘાત કિલોમીટર થાય હંમેશા યાદ રાખવાનું થોડુંક બીજું એવું કેલ્ક્યુલેશન પણ આપણે જોઈએ જેથી કરીને આપણને ખબર પડે ક્વેશ્ચન કે એક માઇક્રોમીટર બરાબર ખાલી જગ્યા મીટર અહીંયા છે માઇક્રો અહીંયા છે મીટર મૂળભૂત એકમ અહીંયા હોય આ મીટર છે યાદ રાખો તો માઇક્રોમીટર બરાબર કેટલા મીટર ગેપ જોવાનો કેટલી ઘાત છે ઝીરો અહીંયા કેટલી ઘાત છે છ માઇનસ છ બેની વચ્ચે તફાવત કેટલી ઘાતનો છ ઘાતનો એટલે અહીંયા દસની છ ઘાત છે એ તો કન્ફર્મ લખશો તમે હવે નાનું મોટું જો ઉપરવાળા કેવા હોય ના ના નીચેવાળા કેવા હોય મોટા મતલબ અહીંયા જે મીટર છે એ નીચેવાળો મોટો છે અને માઇક્રો છે એ નાનો છે મોટા મીટરની બાજુમાં ઘાત લખવાની થઈ તો ઘાત કેવી લખાય માઇનસ તો એક માઇક્રોમીટર બરાબર દસની માઇનસ છ ઘાત મીટર કન્ફર્મ લખી શકો તમે એવી જ રીતે જો એક મીટર બરાબર પૂછે તો દસની છ ઘાત માઇક્રોમીટર આવું તમે લખી શકો યાદ રાખવાનું જે બેની કમ્પેરિઝન થાય જે બેની કમ્પેરિઝન થતી હોય એમાંથી એમનો જવાબ કેટલો આવે બેની વચ્ચે ઘાતના તફાવત જેટલો ઝીરો અને છની વચ્ચે તફાવત કેટલી ઘાતનો હોય છ ઘાતનો હોય એટલે દસની છ ઘાત તો આવે જ નીચેવાળાની બાજુમાં ઘાત લખી હોય તો માઇનસ ઘાત લખવાની ઉપરવાળાની બાજુમાં ઘાત લખો તો પ્લસ લખવાની એટલે માઇક્રોમીટરની બાજુમાં લખશો ત્યારે પ્લસ છ લખશો દસની છ ઘાત માઇક્રોમીટર જ્યારે નીચેવાળા મીટરની બાજુમાં લખવાની થાય તો કેવી લખાય માઇનસ હજુ એક એક્ઝામ્પલ આપણે જોઈએ ક્વેશ્ચન એક નેનોમીટર આપી દીધું હોય તમને એના બરાબર ખાલી જગ્યા મીટર છે એમ પૂછે હવે નેનોમીટર અને મીટરમાં પહેલાં તો ઘાત કેટલી તો કે અહીંયા ઝીરો છે મીટરમાં નેનોમીટરમાં કેટલી છે તો કે નવ છે એટલે અહીંયા જવાબ આવશે દસની નવ ઘાત પણ મીટર છે એ નીચે છે નીચેવાળો મોટો હોય મોટાની બાજુમાં ઘાત માઇનસ કરાય અને જો તમને એવું પૂછે કે એક મીટર બરાબર ખાલી જગ્યા નેનોમીટર તો દસની નવ ઘાત તો આવશે જ પણ ઉપરવાળા નેનોની બાજુમાં છે તો મારે કેવી લખવાની થશે પ્લસ આવી રીતે તમે સરસ મજાનું આ કન્વર્ઝન છે કરી શકશો કોઈ પણ એકબીજામાં તમે ફેરવી શકો પણ યાદ રાખજો આ ઉપર છે એમ ધીમે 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 તમે કેમ જાઓ છો નીચે જાઓ છો નીચેવાળા મોટા હોય ઉપરવાળા નાના હોય ક્વેશ્ચન એક કિલોમીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર અહીંથી આ જોતા આવડવું જોઈએ તમને ચાલો તો સેન્ટીમીટર આપણું અહીંયા છે અને કિલોમીટર આપણું અહીંયા છે એ બેની વચ્ચે તફાવત કેટલો છે તો કે વચ્ચે દસની ઝીરો છે ઉપર સેન્ટી છે નીચે કિલો છે કિલો એટલે દસની ત્રણ સેન્ટી એટલે દસની બે કેટલો તફાવત થાય તો કે અહીંયા બેનો તફાવત છે અહીંયા ત્રણનો તફાવત છે ટોટલ ગેપ કેટલાનો થયો તો કે બે અને ત્રણ ટોટલ તફાવત કેટલાનો થઈ ગયો ઘાતમાં પાંચ ઘાતનો તફાવત થયો એટલે અહીંયા દસની પાંચ ઘાત લખાશે બેઝિક યુનિટ મીટર એના કરતાં બે ઉપર છે ને ઓલો બે ત્રણ નીચે છે તો બે અને ત્રણ ટોટલ તફાવત કેટલી ઘાતનો થયો પાંચ ઘાતનો થઈ ગયો છે વ્યવસ્થિત યાદ રાખજો દસની પાંચ ઘાતનો આ તફાવત છે અને સેન્ટી છે અને મીટર છે સેન્ટી ક્યાં છે ઉપર છે કિલો ક્યાં છે નીચે છે
ઉપરવાળો નાનો હોય નાનાની બાજુમાં ઘાત પ્લસ આવે પણ જો ઊંધું પૂછું હોત કે એક સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર તો તમે લખ્યું હોત કે આ 10^5 ઘાત માઇનસ આવે કિલોમીટર કિલો મોટો છે નીચે છે માટે ઘાત ક્યાં લખાશે નીચે માઇનસ લખાશે લાસ્ટ ક્વેશ્ચન આપણે જોઈ લઈએ એક કોઈ પણ આમાંથી લઈ શકો તમે દાખલા તરીકે હવે ગ્રામમાં આપણે જઈએ એક કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા માઇક્રોગ્રામ હવે અહીંયા છે માઇક્રો 6 ઘાતે અને 3 ઘાતે કિલો છે તો 0ની ઉપર 6 એ માઇક્રો છે ને 0ની નીચે 3 એ કિલો છે તો ગેપ કેટલી ઘાતનો થયો તો કે ઉપર 6 નીચે 3 ટોટલ 6 ને 3 9 ઘાત માઇક્રો ક્યાં છે તો કે ઉપર છે એટલે 9 ઘાત પ્લસ આવશે પરંતુ જો તમને પૂછે કે એક માઇક્રોગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ તો તમારે લખવાનું 10^-9 ઘાત માઇક્રો ને કિલોમાં કેટલાનો તફાવત છે 9 ઘાત જેટલો તફાવત છે તો મિલીગ્રામ માઇક્રોગ્રામ કિલોગ્રામ એને તમે એકબીજામાં ફેરવી શકો સરળતાથી હવે આપણે એક લાસ્ટ ક્વેશ્ચન હજી પણ જોઈને પછી બીજા ટોપિક ઉપર જઈએ મતલબ આનાથી થોડા અલગ પ્રકારના દાખલાઓમાં જઈએ તો એ લાસ્ટ એક્ઝામ્પલ હશે અહીંયા જોઈએ આપણે કે એક સપોઝ કે આપણે પાઇકોમીટર લઈ લઈએ આ સ્મોલ પી છે પી કેવો છે સ્મોલ છે સ્મોલ પી અને કેપિટલ પી જોવાના સ્મોલ હોય તો પાઇકો -12 ઘાત અને કેપિટલ પી હોય તો પેટા 10^15 ઘાત પ્લસ વાળું છે પેટા બરાબર ખાલી જગ્યા કેપિટલ પી એમ સ્મોલ પી એમ બરાબર કેપિટલ મતલબ કે પાઇકોમીટર બરાબર પેટામીટર તો ગેપ જોવો પડશે આપણે 0 એથી ઉપર જાય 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 પાઇકોમીટર બરાબર -12 તો આ 12 ઘાતનો તફાવત અહીંયા છે પ્લસમાં પેટા એટલે 15 ઘાતનો તફાવત અહીંયા છે તો ટોટલ ગેપ ઉપર 12 નીચે 15 ટોટલ ગેપ કેટલો થઈ ગયો છે આપણો અહીંયા તો કે 12 અને 15 એટલે 27 ઘાતનો તફાવત થઈ ગયો છે હવે આમ જાય તો ઉપર છે તો પાઇકો ઉપર આવશે અને આમ નીચે જાય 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 પેટા ક્યાં આવશે નીચે પાઇકો ઉપર પેટા નીચે નીચેવાળો મોટો ઉપરવાળો નાનો મોટાની બાજુમાં લખાય કેવી ઘાત લખાશે માઇનસ નીચે મોટો હોય મોટાની બાજુમાં માઇનસ યાદ રાખશો મોટાને નાના વડે ગુણો તોય નાના જેવડો થાય શું કામ આવું કરવું પડે મોટાને નાના અંક વડે ગુણો તોય નાના જેટલો થાય તમારે બેને એકબીજાના ઇક્વલ્સ ટુ લખવાના છે એટલે નાનાની બાજુમાં મોટી ઘાત વડે ગુણો તોય મોટા જેટલો થાય ને મોટાની બાજુમાં નાની ઘાત વડે ગુણો તોય નાના જેટલો થઈ શકે છે સૌ સરસ મજાનું કેલ્ક્યુલેશન છે એ તમને આવડી શકે એવું હું હવે માની શકું છું હવે થોડા અલગ પ્રકારના એક્ઝામ્પલ્સ આપણે લઈએ આમાંનામાં જ કે દાખલા તરીકે તમને એવું કહી દઈએ કે ભાઈ તમારી પાસે 10^2 સેન્ટીમીટર છે તો એના બરાબર કેટલા માઇક્રોમીટર થાય આવું પૂછી નાખે 10^2 સેન્ટીમીટર બરાબર કેટલા માઇક્રોમીટર કંઈક આંકડો પણ હોય આગળ તો તમારે શું કરવાનું તો કે અહીંયા 10^2 એમને રહેવા દેવાનું સેન્ટીમીટરની જગ્યાએ તમે કેટલા માઇક્રોમીટર લખી શકો તો પહેલાં આપણે એનું કેલ્ક્યુલેશન કરી લઈએ કે ભાઈ 1 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા માઇક્રોમીટર અહીંયા છે સેન્ટી -2 ઘાતે -6 એ માઇક્રો બેની વચ્ચે ગેપ કેટલાનો છે તો કે 6 અને 2 એટલે 4 ઘાતનો તફાવત થાય એટલે અહીંયા 10^4 હું લખી શકું માઇક્રો ઉપર છે નાનો છે એટલે પ્લસ ઘાત લખાશે 1 સેન્ટીમીટર બરાબર 10^4 માઇક્રોમીટર હવે બે સાઈડ સરખી સંખ્યા વડે ગુણવા કે ભાગવાની ગણિત આપણને છૂટ આપે તો 1 છે અને 10^2 વડે હું ગુણી નાખું અને અહીંયા પણ હું 10^2 વડે ગુણી નાખું બે સાઈડ સરખી સંખ્યા વડે મેં ગુણ્યા હતું શું અહીંયા હજી તો કે 10^4 અને માઇક્રોમીટર તો 10^2 સેન્ટીમીટર બરાબર આ 2 અને આ 4 આધાર સરખા હોય વચ્ચે ગુણાકાર હોય તો ઘાતોનો સરવાળો થાય 4 અને 2 6 માઇક્રોમીટર આ તમારો જવાબ થઈ ગયો છે
શું આવશે 10^6 આ ટાઈપના ક્વેશ્ચન્સ પણ તમને પૂછાય તો તમે એની ગણતરીઓ કરી શકશો. એના પછી નેક્સ્ટ બીજો એવો ક્વેશ્ચન લઈ લઈએ આપણે કે 10^8 માઇક્રોમીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર. તો માઇક્રો અને કિલો વચ્ચે ગેપ જોઈ લઈએ પહેલાં તો આપણે. 1 માઇક્રોમીટર બરાબર અહીંયાથી જ લખીએ કે 1 માઇક્રોમીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર. પહેલાં આ આપણે જોઈ લેવાનું. માઇક્રો અહીંયા છે 10^6, કેટલો તફાવત થયો 10^6, અને કિલો એટલે નીચે 3. તો માઇક્રો એટલે ઉપર 6 ઘાતનો તફાવત, કિલો એટલે નીચે 3 ઘાતનો તફાવત. તો ટોટલ તફાવત કેટલી ઘાતનો થઈ ગયો છે? 6 ને 3 = 9. અને કિલો છે મોટો છે એટલે 9 કેવા લખાશે? માઇનસ. નીચેવાળાની બાજુમાં ઘાત હંમેશા માઇનસ લખાય. હવે 1 માઇક્રોમીટર બરાબર 10^-9 કિલોમીટર કન્ફર્મ થઈ ગયું, પરંતુ અહીંયા તમારે કેટલી લખવાની છે? તો કે 10^8 માઇક્રોમીટર પૂછા છે રકમમાં. એટલે 10^8 વડે તમે બંને સાઈડ ગુણી નાખો. અહીંયા પણ 10^8 વડે ગુણી નાખો. બે સાઈડ સરખી સંખ્યા વડે ગુણી શકો, ગણિત તમને ના પાડી શકે જ નહીં. તો હવે 10^8 માઇક્રોમીટર બરાબર આધાર સરખા, ઘાતોનો સરવાળો 10^-1 કિલોમીટર. 8 માંથી 9 જાય, -1 વધે, એટલે અહીંયા તમારે જવાબ લખવાનો થશે 10^-1. હવે આ પણ તમને બહુ સારી રીતે ખબર જ હશે કે કોઈ પણ જગ્યાએ તમે 10^0 લખો, અથવા આપણે થોડી મોટી ઘાત લખીએ પહેલાં કે 10^2 3 થી શરૂઆત કરીએ, તો એને 1^3 લખી શકાય, 1000 કહી શકાય. જો તમે 10^2 લખ્યો હોય તો 1^2 છે. જો તમે 10^1 લખી છે તો 1^1 છે. જો તમે 10^0 લખી છે, એનો મતલબ 1^1 પણ શૂન્ય નથી. 10^0 મતલબ કેટલો થાય? 1. આવી જ રીતે 10^-1 હોય તો 0.1. 10^-2 હોય તો 0.01. અને 10^-3 હોય તો 0.001. યાદ રાખજો, પોઈન્ટ પછી ઘાત જેટલા આંકડા કરાય. -1 તો પોઈન્ટ પછી 1 આંકડો, -2 તો 2 આંકડા, -3 તો 3 આંકડા પોઈન્ટ પછી તમે લખી શકો છો. તો બધું તમને ખાસ વ્યવસ્થિત રીતે મગજમાં હોવું જોઈએ. 10^-1 છેનો મતલબ તમે 1/10 એવો પણ કરી શકો. 10^-2 છેનો મતલબ તમે 1/10^2 કરી શકો. અને 1/10^3 છે એવું પણ તમે લખી શકો. સો આ થોડું બેઝિક મેથેમેટિક્સ છે એ તમને ખબર હોવી જોઈએ. ડાયરેક્ટલી આમાંથી કોઈ પ્રશ્ન ક્યારેય પણ જી, નીટ વગેરે પરીક્ષાઓમાં પૂછાણા નથી. ગુજરાત બોર્ડમાં પણ ડાયરેક્ટ લગભગ આવું નથી પૂછાતું. પણ છતાં જે પ્રશ્નો પૂછાય એની ગણતરી તમારે કરવા માટે આ વસ્તુઓ તમને ખાસ આવડવી જોઈએ. આપણા ઘણા બધા એવા ચેપ્ટરમાં ઘણા બધા એવા દાખલાઓ હશે કે તમને આ કન્વર્ઝન નહીં આવડતું હોય તો દાખલા તમે ક્યારેય ગણી શકશો નહીં. તો બેઝિક મેથેમેટિક્સ છે, સારી રીતે તમને સૌને મગજમાં બેસવું જોઈએ. આ સિવાય પણ કેટલાક પ્રશ્નો છે, અને આ સિવાય પણ કેટલીક રીતો કેલ્ક્યુલેશન માટેની છે, જેમ કે આપણું પરિમાણાત્મક પૃથ્થકરણ, એની હવે આપણે ચર્ચા કરીશું. આ તમારી રીતે નોટ કરી લેવું, ટેક્સ્ટબુકમાં પણ આપેલું છે જ. યાદ રાખજો ખાસ કે આ જે કોષ્ટક આપ્યું છે ટેક્સ્ટબુકમાં, એમાં ઉપરવાળો નાનો હોય, નીચેવાળો મોટો હોય, એટલે મોટો હોય એને -ઘાત આપવાની, અથવા કેવી ઘાત આપવાની? ઋણ ઘાત આપવાની. ઉપરવાળો છે ને પ્લસ, અથવા તો કેવી ઘાત આપવાની? ધન ઘાત આપવાની. હંમેશા યાદ રાખવાનું, ઉપરવાળાને ધન આપવાની, નીચેવાળાને ઋણ આપવાની છે. ભૂલાઈ નહીં, ખાસ યાદ રાખજો. લખી નાખજો ક્યાંક પણ.
जे बेनी कम्पेरिजन थाती हुए ए बेनी ज बात करूँ छूँ। चलो एना पछी बात करी लिए फटाफट आपणे परिमाणात्मक पृथ्थकरण। बहु सरस मजानी कैलक्युलेशन टेक्निक छे आ, आप बधाने खास आवडवी जोईए। तो आपणे जे हमणां प्रेफिक्स मतलब के पूर्वगोनी वात करीए, बधा 10 घातमां मतलब 10 गणा 100 गणा 1000 गणा लाइक धेट मेनरमां एकबीजाथी विचलन मतलब के फेरफार अनुभवता था। परंतु केटलाक एकमो एवा छे जेम के इंच, एक इंच बराबर 2.54 सेंटीमीटर, एक इंच बराबर 2.54 सेंटीमीटर, एक इंच बराबर 10 सेंटीमीटर 100 सेंटीमीटर, राउंड फिगर कोई आंकड़ो नहीं। आ टाइपनू कैलक्युलेशन पूछाय ज्यारे, त्यारे तमारे एना जवाब आपवा माटेनी पद्धति एटले परिमाणात्मक पृथ्थकरण छे। कई रीते ए पद्धति काम करे छे तो क्या तमने ख्याल होवो जोईए कि एक इंच बराबर 2.54 सेंटीमीटर थाय, मगजमां तमने आ वात क्लियर छे, आ बे एकबीजाना बराबर छे। तो एक इंच अने 2.54 सेंटीमीटर ए बेनो भागाकार, बे सरखी वस्तुनो भागाकार केटलो थाय? एक थाय। आ ऊंधू पण तमे लखी शको कि भाई ऊपर 2.54 सेंटीमीटर होय अने नीचे एक इंच होय तो एनो भागाकार पण एक ज थवानो छे। बे सरखी वस्तुनो भागाकार एक थाय, मगजमां क्लियर रीते आ बेसाड़ी दियो, बे सरखी वस्तुनो भागाकार केटलो थाय? एक। तो हवे ज्यारे तमने क्वेश्चन पूछाय के 3 इंच बराबर खाली जग्या सेंटीमीटर, तनो जवाब कई रीते आपवानो? जुओ अहींया पहेला तो तमने 3 आपी दीधा छे, 3 શું આપ્યા છે? ઇંચ આપી દીધા છે। એને હું કઈક સંખ્યા વડે ગુણી નાખીશ, એ કઈક સંખ્યા શું હશે? તો કે 1 વડે ગુણવાની ગણિત ના પાડી શકતું નથી આપણને। तो हवे आपणे 3 इंच गुण्या जे 1 छे ए 1 नी जगह आ बेमांथी कंई पण लखवू होय तो लखी शकीए, कारण के 1 ना बराबर छे। हूँ ए लखू छू 2.54 सेंटीमीटर ना छेदमां 1 इंच, 1 बराबर हूँ आ 1 नी जगह आ वस्तु लखी शकूँ। हवे शुं थई गयुं अहींया? तो के इंच इंच उड़ी गया छे અને વધ્યું છે શું? સેન્ટીમીટર। અને એનો જવાબ કેટલો આવે છે? 7.62, 7.62 સિમ્પલી લખી શકો। તો શું છે આ કેલ્ક્યુલેશન? 3 ઇંચ ને સેન્ટીમીટરમાં ફેરવવાના છે, તો 3 ઇંચ ગુણ્યા 1 ગણિતના નિયમ પ્રમાણે 1 વડે કોઈ પણને ગુણી શકાય। હવે 1 ની જગ્યાએ તમે આ 2.54 સેન્ટીમીટર ભાગ્યા 1 ઇંચ મૂકી દીધા છે, ઇંચ ઉડી ગયા, સેન્ટીમીટર વધ્યા છે। कन्फ्यूजन एक जगह थे कि शू मूकू, 1 बराबर इंचना छेद में सेंटीमीटर पर मूकी शकाय, सेंटीमीटर छेद में इंच पर मूकी शकाय। याद रखवानुं जे एकम आपो छे ए उड़ी जवो जोईए, एटले अहींया तमारे 1 ની જગ્યાએ एवी वस्तु मूकवानी जेमां इंच नीचे आवतो होय, जेथी इंच इंच उड़े। आ इंच ऊपर अने सेंटीमीटर नीचे आवुं नहीं लखवानुं, आ लखवानुं छे अहींया इंच इंच उड़े अने सेंटीमीटर वधे, एवी रीते कैलक्युलेशन छे करवानुं थाय। अहींया तमने बीजो एक क्वेश्चन पण पूछ्यो छे કે 2 દિવસની સેકન્ડ ગણો, આવું ક્વેશ્ચન તમને આપી દીધો, 2 દિવસમાં કેટલી સેકન્ડ હોય? તો આનું કેલ્ક્યુલેશન કંઈક આપણે આવી રીતે કરશું કે 2 દિવસને હું ડેઝ કહી દઉં, ગુણ્યા જે 2 વસ્તુ મારે એકબીજાના બરાબર લખવી છે, ડેઝ ઉડાડવો છે, એટલે 1 દિવસ બરાબર 24 કલાક, આવું થાય ને કે ભાઈ 1 દિવસ બરાબર 24 અવર, તો 1 દિવસના છેદમાં 24 કલાક બરાબર કેટલા થાય? 1, અથવા તો 24 કલાકના છેદમાં 1 દિવસ એના બરાબર 1 થાય, તો આના બરાબર 1 થાય છે ને 1 વડે તમે કોઈ પણને ગુણો, કંઈ ફરક પડતો જ નથી। નેક્સ્ટ, મને અહીંયા કલાક પણ નથી જોતી, મને સેકન્ડ જોઈએ છે,
तो हूँ कलाक ने उड़ाड़वा माटे अहीं शुं लखीश तो के एक कलाक बराबर साठ मिनिट मिनिट पण नथी जोती तो हूँ लखीश के एक मिनिट बराबर साठ सेकंड आ बे एकबीजाना बराबर छे उड़ी शके तो शूँ शूँ उड़ी गयो अहीं तो के दिवस उड़ी गयो कलाक उड़ी गई मिनिट उड़ी गई है सेकंड सॉरी सेकंड नथी उड़ी सेकंड रही गई है सामे कोई है नहीं तो अहीं तमारो जवाब बे गुणा चौबीस गुणा साठ साठ अने छेले शू वधशे खाली सेकंड तमारू कैलक्युलेटर तमारो जवाब आपी शकशे आ जवाब छे एक्जेक्टली एक लाख बोतेर हजार आठ सौ सेकंड આવું પણ છે આવું પણ તમે લખી શકો છો આ સિવાય કેટલાક કેલ્ક્યુલેશન્સ છે કદના જેમ કે બીજા લેક્ચરમાં આપણે જોઈ ગયા છીએ કે એક લીટર બરાબર એક ડેસીમીટર ઘન અને એના બરાબર તમારે લખવું હોય તો તમે લખી શકા છો ટેન રેસ ટુ માઇનસ થ્રી મીટર ઘન આવું પણ તમે લખી શકાતા આ બધા કેલ્ક્યુલેશન્સ આપણે કરી ચૂક્યા છીએ અને કદાચ નથી યાદ તો આપણે ફરીથી એક વખત આ કેલ્ક્યુલેશન્સને જોઈ લઈએ લીટર અને મિલીનું કન્વર્ઝન છે ને ચેક આપણે કરી લઈએ કે ભાઈ એક હજાર મિલી બરાબર એક લીટર થાય આ યાદ હોવું જોઈએ તો એક લીટર બરાબર સોરી એક હજાર મિલી અને એક હજાર મિલી બરાબર એક હજાર સેમી ઘન શું કામે કારણ કે એક મિલી બરાબર એક સેન્ટીમીટર ઘન આ ખાસ યાદ રાખવાનું એક મિલી શું છે એક સેન્ટીમીટર ઘન છે અથવા એને સેન્ટીમીટર ક્યુબ ક્યુબિક સેન્ટીમીટર સીસી પણ બોલાય સી સી એમ સ્ક્વેર બરાબર સીસી ક્યુબિક સેન્ટીમીટર પણ બોલાય એને એક મિલી છે એક સેન્ટીમીટર લાંબુ એક સેન્ટીમીટર ઊંચું અને એક સેન્ટીમીટર પોળું આવું એક બોક્સ તમારી પાસે હોય અને લંબાઈ પહોળાઈ ઊંચાઈ બધું જ એક સેન્ટીમીટર છે એની લંબાઈ એની પહોળાઈ એની ઊંચાઈ બધું એક એક સેન્ટીમીટર છે તો આની જે કદ થઈ ગયું એક સેન્ટીમીટર લાંબુ એક સેન્ટીમીટર પહોળું એક સેન્ટીમીટર ઊંચું અને એ જ એક મિલી પણ થાય એ જ એક ક્યુબિક સેન્ટીમીટર પણ થાય તો એક લીટર બરાબર હજાર મિલી એક મિલી બરાબર એક સેમી ક્યુબ તો હજાર મિલી બરાબર એક હજાર સેન્ટીમીટર ક્યુબ તમે લખી શકો છો અને આના બરાબર તમે શું લખી શકો છો દસ સેન્ટીમીટર હોલ ક્યુબ પણ લખી શકો દસનો ઘન હજાર સેન્ટીમીટર ક્યુબ સેન્ટીમીટર આવું પણ લખી શકાય હવે ઓલું જે આપણે કોષ્ટકમાં જોયું દસની માઇનસ બે ઘાત બરાબર સેન્ટીમીટર અને દસની માઇનસ એક ઘાત બરાબર ડેસીમીટર તો બેની વચ્ચેનો ગેપ કેટલી ઘાતનો છે એક જાણીએ છે બધાનો તો એક ડેસીમીટર બરાબર દસની એક ઘાત સેન્ટીમીટર કારણ કે બેની વચ્ચે ગેપ એક જ ઘાતનો છે ઉપરવાળો સેન્ટી નાનો છે ઉપરવાળો નાનો હોય નાનાની બાજુ ઘાત પ્લસ આવે એટલે એક ડેસીમીટર બરાબર દસ સેન્ટીમીટર પ્લસ એક ઘાત આવે તો દસ સેન્ટીમીટર બરાબર શું થાય એક ડેસીમીટર થાય પણ ઉપર ઘન તો હતો ને દસ સેન્ટીમીટર બરાબર એક ડેસીમીટર થાય હવે એકનો ઘન એક જ થાય ડેસીમીટર ઘન આ કોના બરાબર થઈ ગયું છે એક લીટર બરાબર થઈ ગયું છે ક્લિયરલી મગજમાં બેસે એવું છે હવે મીટર ક્યાં છે આમાં તો હવે આપણે લીટરને ડેસીમીટરમાં ફેરવતા શીખા પછી હવે આપણે લીટર જે છે એને મીટર ઘનમાં ફેરવતા શીખીશું કઈ રીતે અહીંયા જુઓ કોઈપણની ઝીરો ઘાત છે બેઝિક એકમ છે એ અહીંયા તમારો શું છે મીટર એમ છે અને દસની માઇનસ એક ઘાત જે છે એ તમારો ડેસીમીટર છે તો ડેસીમીટર અને મીટરમાં કેટલી ઘાતનો તફાવત છે એમાં પણ એક ઘાતનો તફાવત છે એટલે એક ડેસીમીટર બરાબર એક દસની એક ઘાત શું થાય મીટર થાય પરંતુ મીટર ક્યાં છે મીટર ક્યાં છે નીચે નીચેવાળો કેવો હોય મોટો મોટાની બાજુમાં ઘાત કેવી આવે માઇનસ તો એક ડેસીમીટર બરાબર દસની માઇનસ એક ઘાત મીટર તમે લખી શકો એટલે
आ कैलक्युलेशन ने अपने अहींथी स्टार्ट करिए कि भाई एक लीटर बराबर आपण लखी शकाय ने एक डेसीमीटर वॉल क्यूब छे। एक लीटर बराबर एक डेसीमीटर नो घन छे। હવે એક ડેસીમીટર બરાબર તો 10^-1 ગત શું થયું મીટર, હમણાં જ આપણે જોયું, માટે 10^-1 ઘાત જે છે એનો પણ ઘન અહીંયા લખી શકાય અને મીટરનો પણ ઘન અહીંયા લખી શકાય, ઘન બંનેને લાગુ પડે, ઘાતની ઘાતનો ગુણાકાર થાય એટલે -1 અને -3 નો ગુણાકાર -3, આ કોના બરાબર થઈ ગયું છે, એક લીટર બરાબર થઈ ગયું છે। આમ एक लीटर बराबर तमे शू शू लखी शका, तो के एक लीटर बराबर 1000 एटले 10^3 मिली पण थाय, 1000 एटले के 10^3 सेंटीमीटर नो घन पण थाय, एक डेसीमीटर घन पण तमे लखी शका था अने एना बराबर ज 10^-3 मीटर नो घन पण थाय। आ बधुज एक बीजाना केवू छे बराबर छे। હવે ક્વેશ્ચન અહીં આપણે પૂછાય છે, ટેક્સ્ટબુકમાં આપેલું છે કે 2 લીટર છે એને તમે મીટર ઘનમાં ફેરવો, કેટલા મીટર ઘન થાય। આ બધા એકબીજાની બરાબર લખી શકાય, મતલબ આ બધાનો ભાગાકાર, કોઈ પણ બેનો મતલબ ભાગાકાર કરો તો એના બરાબર એક તમે લખી શકો છો। આનું કેલ્ક્યુલેશન કરવા માટે હું પહેલાં લખીશ 2 લીટર × 1, એક વડે કોઈ પણને ગુણી શકાય, ગણિત ના પાડી શકતું જ નથી। તો હવે એકની જગ્યાએ હું શું મૂકીશ, આ મૂકીશ 1 લીટર અને 10^-3 મીટર ઘન। 1 લીટર બરાબર 10^-3 મીટર ઘન, આ બે એકબીજાના બરાબર છે તો એનો ભાગાકાર કેટલો થાય, 1। માટે 2, હવે લીટર લીટર શું થઈ ગયા, ઉડી ગયા, તો ગુણ્યા અહીંયા શું વધ્યું, 10^-3 મીટર ઘન। -3 છે એટલે 3 પોઈન્ટ ખસેડવાના થાય, -3 છે એમાંથી તમારે 10^0 કરવી છે તો 3 વખત પોઈન્ટને ખસેડવો પડશે, 3 વખત પોઈન્ટ ખસે એટલે 0, 0, 2, 0 પોઈન્ટ શું થઈ ગયા, 0, 0, 2। યાદ રાખશો ડાબી સાઈડ પોઈન્ટ ખસેડો, કિંમત ઘટી, કિંમત ઘટી એટલે ઘાત શું કરવાની, વધારવાની, -3માં 1 વધે તો -2, 2 વધે તો -1 અને 3 વખત વધે તો 0 થાય, ને કોઈ પણની 0 એટલે 1 અને 1 લખવાની જરૂર હોતી નથી। તો 2 કોના બરાબર થાય, 2 લીટર, જેવું ઓપ્શન તમને આપ્યું હોય એ ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું થાય। તો આ હતું પરિમાણાત્મક પૃથ્થકરણ, આ જે પદ્ધતિ છે એક મૂકીને કંઈક ગુણવાની, પરિમાણાત્મક પૃથ્થકરણ એવા એકમો કે જેને એકબીજા સાથે 10, 100 કે 1000 વાળો રાઉન્ડ ફિગર વાળો સંબંધ નથી એને તમે આ પદ્ધતિ વડે એકબીજામાં ફેરવી શકો, પરિમાણાત્મક પૃથ્થકરણ। તો આવા સરસ મજાના કેલ્ક્યુલેશન ડાયરેક્ટલી કદાચ ન પણ પૂછાય પરીક્ષામાં, તો પણ આજે પ્રેફિક્સ મતલબ પૂર્વગવાળા અને બધા આંકડાઓ બધા શબ્દો છે ખાસ યાદ રાખવા, કારણ કે રસાયણ વિજ્ઞાનના દાખલાઓમાં આ શબ્દોનો ભરપૂર ઉપયોગ થવાનો છે, ખાસ આ કેલ્ક્યુલેશન્સ બધાને આવડવા જોઈએ। આજે અહીંયા સુધી રાખીએ છીએ, થેન્ક યુ।